વિદ્યાર્થી મિત્રો, આપણે આશાદી ટ્યુશન ક્લાસીસ ની ઓનલાઈન YouTube ચેનલ ની અંદર લાસ્ટ લેક્ચર્સ માં તમને ખબર છે આપણે પાર્ટ 15 જે છે આર્થિક વિકાસ એ શરૂ કરેલો છે અને આ પાર્ટ 15 ની અંદર આપણે ચાર પ્રશ્નો જે છે એનો અભ્યાસ કરી ગયા હતા. આજે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાંચમા પ્રશ્ન થી શરૂ કરવા જઈ રહ્યા છીએ. પાંચમો પ્રશ્ન છે ભારતીય અર્થકારણ નું માળખું સમજાવો. તો વિદ્યાર્થીઓ, ભારતીય અર્થકારણનું માળખું એટલે ભારતની આર્થિક પ્રવૃત્તિ. યાદ કરો, આપણે ચોથો પ્રશ્ન ભણ્યા હતા કે આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ સમજાવો, બરાબર છે? તેમાં આર્થિક પ્રવૃત્તિ એટલે આપણે વાત કરી હતી કે જે પ્રવૃત્તિ પાછળનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો હોય તેને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. તો એ આર્થિક પ્રવૃત્તિ જે છે એમના ત્રણ પ્રકાર એ આપણો ભારતીય અર્થકારણનું માળખું છે. ત્રણ પ્રકાર આવશે તેમનો યાદ કરો કે ભારતીય અર્થકારણનો ભારતીય અર્થકારણના ત્રણ પ્રકાર છે. કેટલા પ્રકારમાં ભારતીય અર્થકારણ વહેંચાયેલું છે? ત્રણ પ્રકાર, જેમાં પહેલું આવે છે પ્રાથમિક ક્ષેત્ર. પ્રાથમિક ક્ષેત્ર તો કહી શકાય કે પ્રાથમિક ક્ષેત્રમાં શેનો શેનો સમાવેશ થાય છે? તમને વાર્ષિક પરીક્ષાની અંદર આ ત્રણેય ક્ષેત્રો વિશે પર્સનલમાં પૂછી શકે છે કે ભાઈ ભારતીય અર્થકારણના માળખા તરીકે પ્રાથમિક ક્ષેત્ર સમજાવો, એટલે કે તેમાં શેનો શેનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યાં જે બધા લોકો આર્થિક પ્રવૃત્તિ કરે છે તેમાં કુદરત સાથે સીધા સંકળાયેલા લોકો જે છે ને, હા, એ જ કામ કરે છે, એના દ્વારા જ તે પોતે આર્થિક પ્રવૃત્તિ કરે છે, તો તેને પ્રાથમિક ક્ષેત્રમાં તેનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે વાત કરી શકાય તો ખેતી, પશુપાલન. ખેતી પ્રવૃત્તિ યાદ કરો, હા, ખેતીમાં પાક આપણે ઉગાડીએ છીએ, એ કુદરત દ્વારા પાક ઉગી નીકળે છે ને, ભલે આપણે પાક વાવીએ છીએ, બરોબર છે, હા, એની અંદર આપણે પાણી પીવડાવીએ છીએ, ખાતર નાખીએ છીએ, બિયારણ વાવીએ છીએ, પણ પાક ઉત્પાદન જે છે એ તો કઈ આપણી ઉપર નથી, એ કુદરત ઉપર છે. એટલે ખેતી એ પ્રાથમિક ક્ષેત્ર. પશુપાલન, પશુઓનો સંવર્ધન કરવું, વિકાસ કરવો, એ પણ પ્રાથમિક ક્ષેત્ર કહી શકાય, કારણ કે કુદરત ઉપર આધારિત છે. ત્યાર પછી મત્સ્ય ઉદ્યોગ, માછલાઓનો ઉદ્યોગ કરવો, મરઘા બતકા ઉછેર, બરાબર, ખનાન પ્રવૃત્તિ, જમીનમાંથી ખનીજો ખોદી કાઢવાની પ્રવૃત્તિ, જંગલ પેદાશો વગેરે પ્રવૃત્તિઓનો સમાવેશ, વગેરે પ્રવૃત્તિઓનો સમાવેશ પ્રાથમિક ક્ષેત્રમાં થાય છે. પ્રાથમિક ક્ષેત્રમાં થાય છે. ચલો, આ બધી જ કુદરત સાથે સીધી સંકળાયેલી વસ્તુઓ છે, એટલે તેનો સમાવેશ કેમાં થાય છે? પ્રાથમિક ક્ષેત્રમાં. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, બીજું છે માધ્યમિક ક્ષેત્ર. માધ્યમિક ક્ષેત્ર, હવે તમને યાદ કરજો કે માધ્યમિક ક્ષેત્ર જે છે તેમાં વિવિધ પ્રકારના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. ઉદ્યોગો યાદ કરીએ તો કાચા માલમાંથી રૂપાંતરિત ચીજ વસ્તુ બનાવવી, તેને ઉદ્યોગ કહે છે. તેને ઉદ્યોગ કહે છે. આપણે કાચો માલ છે એટલે કહી શકાય કે પ્રાથમિક ક્ષેત્રમાંથી જે માલ આપણને પ્રાપ્ત થયેલો છે તેમાં તમે ભાઈ નવા નવા ટેકનોલોજી દ્વારા નવા નવા યંત્રોનો ઉપયોગ કરી અને તેમાં જે રૂપાંતરિત નવી ચીજ વસ્તુ બનાવો છો તેનો સમાવેશ ઉદ્યોગ, એટલે કે તેને ઉદ્યોગ કહેવાય છે, અને તેનો સમાવેશ જે છે માધ્યમિક ક્ષેત્રમાં થાય છે, બરાબર છે. આ નાના અને ગૃહ ઉદ્યોગો, મોટા પાયાના ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ, લોખંડ પોલાદ ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ વગેરેથી શરૂ કરી ટાંકણીથી શરૂ કરીને વિશાળ યંત્રોનો સમાવેશ માધ્યમિક ક્ષેત્રમાં થાય છે. માધ્યમિક ક્ષેત્રમાં થાય છે. વિદ્યાર્થી મિત્રો,
નાના અને ગૃહ ઉદ્યોગો હોય, મોટા પાયાના ઉદ્યોગો હોય, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ હોય, લોખંડ પુલાદ ઉદ્યોગ હોય, કાપડ ઉદ્યોગ હોય, બરાબર છે, આ બધાય ઉદ્યોગો એમાં કહી શકાય. એનાથી શરૂ કરીને ટાંકણીથી શરૂ કરી ટૂંકમાં અને મોટા વિશાળકાય જે આપણે યંત્રો બનાવીએ છીએ એ તમામે તમામનો સમાવેશ માધ્યમિક ક્ષેત્રની અંદર કરવામાં આવી રહ્યો છે. બરાબર છે. ટૂંકમાં માધ્યમિકમાં યાદ કરવા માટે તમને યાદ કરી દઉં, આપણે ઉદ્યોગો જ યાદ રાખવાના અને કોઈ પણ ઉદ્યોગ જે છે તમે ઉદાહરણમાં લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી વાત કરી છે સેવા ક્ષેત્ર. હા, ઘણાને યાદ એવું લાગે છે કે સેવા એટલે ફ્રીમાં થાય, પણ તમને ખબર છે કે સેવા જે છે આ ફ્રી હોય, બરાબર, એમાં જેમાં પૈસાની આવક ન હોય એને તો બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. તો સેવા ક્ષેત્રમાં શેનો સમાવેશ થાય? તો તમને કહી દઉં છું કે જેમાં આપણે કોઈ વસ્તુનું ઉત્પાદન નથી થતું, બરાબર છે, પણ તેમ છતાં કાર્ય થાય છે અને તેમાં આપણને પૈસાની આવક થાય છે, બરાબર, તો તેવા તેવી પ્રવૃત્તિઓને સેવા ક્ષેત્ર કહેવાય છે. બરાબર, તો કહી શકાય તેમાં વ્યાપાર, શિક્ષણ, આરોગ્ય, પરિવહન, વીજળી, વગેરેનો સમાવેશ થાય છે. સેવા ક્ષેત્ર, સેવામાં યાદ કરો વેપાર પદ્ધતિ કહી શકાય. આપણે વેપાર કરીએ છીએ તો બજારમાંથી આપણે હોલસેલમાંથી માલ લઈ આવીએ છીએ અને રિટેલમાં વેચીએ છીએ, તો એમાં આપણને આપણે કંઈ ઉત્પાદન નથી કર્યું, એટલે વેપાર જે છે એ સેવા ક્ષેત્રમાં સમાવેશ થાય. શિક્ષણ, અત્યારે તમને ખબર છે કે ભાઈ આપણે શિક્ષણ પણ સામાન્ય રીતે પૈસા દઈને મેળવીએ છીએ, હા, એટલા માટે શિક્ષણ પણ પૈસાની આવક થઈ એટલે સેવા ક્ષેત્ર ગણાય. આરોગ્ય, આપણી તબિયત જે છે એ સારી કરવા માટે ડૉક્ટર પાસે જઈએ છીએ ત્યારે ડૉક્ટરને પણ આપણે પૈસા આપીએ છીએ અને કાર્ય આપણું કાર્ય થાય છે, કંઈ ઉત્પાદન નથી થતું એટલે સેવા ક્ષેત્ર. પરિવહન, હા, આપણે યાદ કરો, આપણે યાદ કરીએ આપણા ઘરેથી બજારમાં જઈએ છીએ ત્યારે આપણે કોઈ પરિવહનના માધ્યમનો ઉપયોગ કરીએ છીએ, બરાબર, અને એના બદલામાં આપણે તેમને પૈસાની ચૂકવણી કરીએ છીએ. દાખલા તરીકે ભાઈ વાત કરી શકાય, આપણે જૂનાગઢની અંદર કાળવા ચોક જે છે, કાળવા ચોકમાંથી આપણે ભવનાથ જઈએ છીએ. ભવનાથ યાદ કરો તમે જ્યારે રિક્ષામાં કે હા ટેક્સી કરીને જાઓ છો, હા, ત્યારે પછી ભવનાથ, અહીંથી ભવનાથ જવા માટે તમે ભાડું ચૂકવશો. આ જે ભાડું ચૂકવ્યું છે આ એને પરિવહન માટે એક સેવા પ્રવૃત્તિ કહેવાય છે, બરાબર, કોઈ આપણને ફ્રીમાં તો કંઈ લઈ જવાનું નથી, બરાબર છે, હા, એટલે પરિવહન એ સેવા ક્ષેત્ર. વીજળીની સેવા, આપણે જે લાઇટ વાપરીએ છીએ, વીજળી વાપરીએ છીએ, એ વીજળીનો સમાવેશ પણ સેવા ક્ષેત્રમાં થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આમ યાદ કરો ભારતીય અર્થકારણ જે છે એને ત્રણ ભાગમાં વહેંચાયેલું છે, પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. અહીં આપણો પાંચમો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છીએ પ્રશ્ન નંબર 6, ઉત્પાદનના સાધનો સમજાવો. તો ખરેખર વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ પણ ઉદ્યોગ ધંધો સ્થાપવો હોય, તમારે કોઈ ઉત્પાદન કરવું હોય, તો યાદ કરો ઉત્પાદન કરવા માટેના મુખ્ય કેટલા 4 સાધનો છે. યાદ કરીએ ઉત્પાદનના મુખ્ય 4 સાધનો છે. જોઈએ છીએ ઉત્પાદનનું પહેલું સાધન છે જમીન. આ 4 સાધન ખરેખર આ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, યાદ જ કરી લેજો, નોટ કરી લેજો, આઈએમપી ક્વેશ્ચન, બરાબર છે. ઉત્પાદનનું પ્રથમ સાધન છે જમીન. તમને યાદ કરી દઉં, જમીન, મૂડી, શ્રમ અને નિયોજન આ મુખ્ય 4 સાધનો છે. એમાં જમીન વિશે વાત કરીએ તો યાદ કરજો કે પૃથ્વીના ઉપરના પડને જમીન કહે છે. ધરતીનું જે ઉપરનું પડ છે, પૃથ્વીનું જે ઉપરનું પડ છે, હા, એને શું કહેવાય છે? જમીન કહેવાય છે. અને તે ઉત્પાદનનું કુદરતી સાધન છે. જમીન જે છે એ કુદરતી સાધન, કારણ કે જમીન જે છે એનું નિર્માણ આપણે નથી કર્યું, કુદરત દ્વારા થયું છે, તેથી તેને જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન કહેવાય છે, બરાબર. ત્યાર પછી આવે છે મિત્રો જમીન, પછી આપણે ક્રમશ જોતા જઈએ છીએ, હા, લે વાંધો નહીં, આડે આવડી, પણ મૂડી, મૂડી વાત છે. તો જોઈએ મૂડીની અંદર તેમાં ઓજારો, મકાન, યંત્રો વગેરેનો
समावेश थाय छे। मूड़ी, मूड़ी एटले आपणी पोतानी वस्तुओ। तो याद करो, आपणे कोई पण उत्पादन करवो छे, कोई पण उद्योग स्थापवो छे, तो आपणी पासे ए माटेना मकान होवुं जोईए, એ માટેના યંત્રો હોવા જોઈએ, ઉત્પાદન કરવા માટે પૂરતા ઓજારો હોવા જોઈએ, તો એ બધી વસ્તુ આપણી મૂડીની અંદર આવે છે, બરાબર છે? આ બધું આપણે આપણા નાણાની પૈસાની વસ્તુ જે છે આપણે હોય છે એટલે કહેવાય મૂડી, તે ઉત્પાદનનું માનવ નિર્મિત સાધન છે, એ ઉત્પાદનનું માનવ નિર્મિત સાધન છે। વિદ્યાર્થી મિત્રો, મૂડી જે છે આ એ મૂડી એ માનવ નિર્મિત, કારણ કે ઓજારો મકાન યંત્ર યાદ કરો આ બધું કોણે બનાવ્યું છે? કુદરતે બનાવ્યું છે? નહીં ને, આપણે પોતે માણસે બનાવ્યું છે, એટલા માટે એ માનવ નિર્મિત સાધન કહેવાય છે। ત્યાર પછી આવે છે શ્રમ। શ્રમ તો કહેવાય ભૌતિક વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી શારીરિક કે માનસિક પ્રવૃત્તિ એટલે શ્રમ। વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પ્રકારનું તમે ભૌતિક વળતર મેળવવાનું, કારણ કે આપણે અત્યારે ખબર છે કે ભાઈ આપણે સામાન્ય રીતે રોજિંદુ જીવન જીવવા માટે આપણે વળતર કંઈક કાર્ય કરવું જરૂરી છે, કારણ કે એની જે ઇન્કમ થાય, એની જે આવક થાય, એમાંથી જ આપણે આપણું રોજિંદુ જીવન જે છે ચલાવી શકીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, એવું આપણે કંઈક વળતર મળવું જોઈએ, તો વળતર કેવી રીતે મળશે? તો કહી શકાય કે કોઈ શારીરિક કે માનસિક પ્રવૃત્તિ કરો છો, બરાબર? શારીરિક પ્રવૃત્તિ એટલે આપણે શરીરને કષ્ટ પડે એવી પ્રવૃત્તિ કરીને આપણે પૈસા કમાઈએ છીએ, તો શારીરિક પ્રવૃત્તિ, અને માનસિક પ્રવૃત્તિ એટલે મનનો ઉપયોગ કરી, બરાબર, મગજનો ઉપયોગ કરીને આપણે જે કાર્ય કરીએ છીએ એટલે માનસિક પ્રવૃત્તિ, અને શારીરિક કે માનસિક કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરો છો અને તેમાં તમને કોઈ પણ પ્રકારનું વળતર મળે છે, તમને પૈસા ચૂકવવામાં આવે છે, તો એવી પ્રવૃત્તિને શ્રમ કહેવાય છે। શું કહેવાય? શ્રમ। ખરેખર કોઈ પણ તમારે ઉત્પાદન હોય, ઉદ્યોગ હોય, એમાં શારીરિક અને માનસિક બંને પ્રકારના લોકોની જરૂરિયાત રહેતી હોય છે, એટલે એને કહે છે શ્રમ। અને વિદ્યાર્થીઓ યાદ કરીએ, તે ઉત્પાદનનું સજીવ સાધન છે, સજીવ સાધન છે, કારણ કે તમને ખબર છે કે ભાઈ શારીરિક કે માનસિક પ્રવૃત્તિ કોણ કરી શકશે? હા, કોણ કરશે? માણસો જ કરી શકશે, એટલે સજીવો જ કરી શકશે, એટલે એને સજીવ સાધન કહેવાયું છે। અને વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદનનું ચોથું સાધન છે આયોજન, એને બીજું નિયોજન પણ કહી શકાય, તમને આમાં નિયોજન આપ્યું છે કે નિયોજન, બરાબર, આયોજન અથવા નિયોજન, તો કહી શકાય નિયોજન કોને કહેવાય એટલે આયોજન કોને કહેવાય? તો કહી શકાય જમીન, મૂડી અને શ્રમને યોજનાપૂર્વક જોડવાની કામગીરી, જોડવાની કામગીરી એટલે નિયોજન, એટલે આયોજન, અથવા તો બીજું કઈ ભાગ નિયોજન। વિદ્યાર્થી મિત્રો, જમીન, મૂડી અને જે શ્રમ છે, આ ત્રણેયને તમે યોજનાપૂર્વક, આયોજનપૂર્વક તમે જોડો છો તો તેને આયોજન અથવા નિયોજન કહેવાય છે, બરાબર? જમીન, મૂડી અને શ્રમ, એટલો ખાલી જમીન હોય તો તમારો ઉદ્યોગ ન ચાલે, તમારી પાસે મૂડી હોય તો ઉદ્યોગ ન ચાલે, કારણ કે જમીન અને મૂડી બંને હોય પણ તેમ છતાંય પણ શ્રમિકોની જરૂરિયાત રહે છે, સારા એવા શ્રમિકો ન હોય તો પણ આપણો ઉદ્યોગ ધંધો જે છે હાલતો નથી, એટલે આપણે શ્રમની પણ જરૂરિયાત રહે છે, એટલે કહી શકાય જમીન, મૂડી અને શ્રમને યોજનાપૂર્વક જોડવાની કામગીરી એટલે આયોજન, એટલે નિયોજન। અને પછી લખીએ કે નિયોજન કરનારને નિયોજક કહે છે, નિયોજન જે વ્યક્તિ કરે છે એટલે કહી શકાય આયોજન જે વ્યક્તિ કરે છે તેને આયોજક કહેવાય છે, અથવા તો નિયોજન જે વ્યક્તિ કરે છે તેને નિયોજન કહેવાય છે। આમ વિદ્યાર્થી મિત્રો, ખરેખર આ આપણો પ્રશ્ન જે છે ઉત્પાદનના સાધનો સમજાવો, તો ઉત્પાદનના કુલ કેટલા સાધનો છે? ચાર સાધનો, જમીન, મૂડી, શ્રમ અને નિયોજન। વેરી મોસ્ટ એમ્પી પ્રશ્ન છે, ખરેખર પાકો કરી જ નાખજો। વિદ્યાર્થી, સાતમો આપણો મુદ્દો જે છે, બરાબર છે, ઉત્પાદનના સાધનોની ફાળવણી। આ ઉત્પાદનના સાધનો આપણે હમણાં જોયા, જમીન, મૂડી, શ્રમ અને નિયોજન, બરાબર છે, આના દ્વારા આપણે જે કઈ પણ વસ્તુઓ પ્રાપ્ત કરીએ છીએ, હા, એ બધી વસ્તુઓ ઘણી બધી છે અને આપણા જીવન ઉપયોગી છે, તો આ ઉત્પાદન જે છે, આની અંદર જે સાધનો જે છે એની આપણે ઘણા વિશાળ પ્રમાણમાં જરૂર પડે છે,
तो याद रखो कि इमा बात तमने करूँ छे कि व्यक्तिओ एटले लोकोनी जे जरूरियात छे ए विद्यार्थी मित्रों अमर्यादित छे। लोकोनी जरूरियात केवी छे? अमर्यादित। लोकोनी पोतानी जरूरियात जे छे ए खरेखर कोई दिवस संतोषाती ज नथी, पूरी नथी थती। कारण के अत्यारे तमने याद करूँ के मानो के आजे तमे धोरण 10 नी अंदर अभ्यास करी रह्या छो त्यारे आपणे अत्यारे भाई बधाई साइकलो फेरवीए छीए, बराबर छे? तो खरेखर आपणने एक एवी इच्छा छे के भाई धोरण 10 नी अंदर आपणे पास थई अने आपणे एक सरस मजानी गाड़ी खरीदीए, बराबर छे? अने आपणे गाड़ी जे छे चलावीए। तो अत्यारे तमारी जरूरियात ए छे, मानो के तमे धोरण 10 नी अंदर खूब ज सारा मार्के पास थई गया अने तमे भाई गाड़ी खरीदी छे, बराबर छे? तमने खबर छे अत्यारे आपणी उम्र 15-16 वर्षनी छे, એટલા માટે ભાઈ 15-16 વર્ષની ઉંમર છે એટલા માટે યાદ કરી શકાય કે તમે ગાડી જે છે આ એ કોઈ નાની ગાડી ચલાવી શકો છો। પછી આપણી ઈચ્છા 2 વર્ષ રહીને પછી મોટી ગાડીની થાય, થોડા વર્ષ રહીને આપણે ભાઈ ફોર વ્હીલર ચલાવવાની ઈચ્છા થાય, બરાબર છે? એ આપણે જરૂરિયાત રહે કે ભાઈ મારી પાસે એક ફોર વ્હીલ હોવી જોઈએ, ફોર વ્હીલ હોય તો પણ બહુ સારી ફોર વ્હીલ હોવી જોઈએ, બરાબર છે? તો યાદ કરો આવી આપણી જરૂરિયાત છે અને આ જરૂરિયાત આપણી જે છે એ અમર્યાદિત છે કે આપણા જીવનના અંત સુધી આપણી જરૂરિયાત એ રહેવાની જ છે। એક જરૂરિયાત પૂરી થતાં બીજી અનેક જરૂરિયાતો ઊભી થઈ હોય છે। આમ જરૂરિયાત કેવી છે લોકોની? અમર્યાદિત છે। પરંતુ ઉત્પાદનના સાધનો મર્યાદિત છે। ખરેખર ભાઈ ઉત્પાદનના જે સાધનો છે, ઉત્પાદનના સાધનો હમણાં જ આપણે જોયા, જમીન, મૂડી, શ્રમ અને નિયોજન। માનો જમીનની વાત કરી તો યાદ કરો આ પૃથ્વી ઉપર જેટલી જમીન છે એટલી જ, હા એમાં વધારો થશે નહીં થાય ને, હા, એટલે ઉત્પાદનના સાધનો કેવા કહેવાય? મર્યાદિત છે। જળનો જથ્થો મર્યાદિત છે, જમીનનો જથ્થો મર્યાદિત છે, એવી જ રીતે આપણે જે કંઈ પણ ભાઈ કહેવાય કે ઓજારો ને યંત્રોને ઉત્પાદિત કરીએ છીએ, ભલે ઉત્પાદન વધારે થશે પણ જ્યારે કાચો માલ હશે ત્યારે થશે, તો એની પણ સાધન સામગ્રી જે છે એ મર્યાદિત છે। એટલા માટે ભાઈ કહી શકાય કે લોકોની જે જરૂરિયાત જે છે હા એ અમર્યાદિત છે, ઉત્પાદનના સાધનો મર્યાદિત છે, એટલે કહી શકાય કે ઉત્પાદનના સાધનોની અછત રહે છે। ઉત્પાદનના સાધનોની શું રહે છે? અછત। કારણ કે અત્યારે તમને વાત કરી શકું, આપણે બધા જ ને પૂરતા પ્રમાણમાં ઉત્પાદનના સાધનો જે છે એ પહોંચાડી નથી શકતા, બરાબર છે? એટલે ઉત્પાદનના સાધનોની શું રહેવાય છે? એમ કહેવાય અછત રહે છે। આ માટે તમને યાદ કરી દઉં કે આપણી જે જરૂરિયાત પહેલા જરૂરિયાત હોય, બરાબર છે, એ આપણે પહેલા સંતોષવી જોઈએ, જે જરૂરિયાત પછી જરૂરી હોય એટલે કે થોડા સમય પછી આપણે રાખી શકતા હોય એને થોડા સમય માટે આપણે મુલતવી પણ રાખી શકીએ છીએ। જરૂરિયાત માનવીની 3 પ્રકારની હોય। રોજિંદી જરૂરિયાત, રોજિંદી જરૂરિયાતની અંદર આપણે રોજે રોજ ખોરાક છે, પોશાક છે, બરાબર છે, આપણું વગેરે જે જરૂરિયાત જે છે હા એ રોજિંદી જરૂરિયાત કહેવાય। બીજી જરૂરિયાત અમુક સમય માટે મુલતવી શકીએ, માનો કે બહાર ગામ જવું, તો આ જરૂરિયાત એવું નથી કે આપણે અત્યારે જ સંતોષવી, થોડા સમય પછી પણ સંતોષી શકીએ છીએ, બરાબર છે? આપણે કોઈ રમત ગમત માટેના સાધનોની ખરીદી કરવી તો ઇમરજન્સી નથી, હા, એટલે થોડા સમય માટે, થોડા સમય પછી પણ ચાલી શકે છે। તો આવી જરૂરિયાત જે છે એ અમુક સમય માટે મુલતવી શકાય એવી। અને ત્રીજી એક જરૂરિયાત આવે છે, એ છે ઉચ્ચ કક્ષાની જરૂરિયાત। દાખલા તરીકે યાદ કરો, મને ખબર છે તમારા બધાના સપનાઓ, આપણને ખબર છે કે ભાઈ આપણે એક સપનું છે કે મારે પ્લેનની મુસાફરી કરવી, હા, હવાઈ જહાજની મુસાફરી કરવી, કેવી મજા આવે હવાઈ જહાજમાં, બરાબર ને? આવું એક સપનું છે, તો એ માટે એ જરૂરિયાત એવી છે કે ઉચ્ચ કક્ષાની। આ ઉપરાંત આપણે ભાઈ 5-સ્ટાર હોટલમાં જમવા જવું, ઉચ્ચ કક્ષાની જરૂરિયાત છે। વિદેશની મુસાફરી કરવી, એકાદ વખત તો આપણે જીવનમાં નહીં આંટો મારવા જવું જ છે, આમ અમેરિકા બાજુ, દુબઈ, સ્વિટરલેન્ડ બાજુ, બરાબર ને? તો આ કહેવાય ભાઈ ઉચ્ચ કક્ષાની જરૂરિયાત। તો વિદ્યાર્થીઓ આ બધી જરૂરિયાત બધા લોકો સંતોષી શકે તેમ નથી, અને હા આ જરૂરિયાત જે છે ને પૂરતા પ્રમાણમાં આપણી સંતોષાય નહીં ને, એટલે તો માણસના મૃત્યુ પછી તેમની આત્માઓ ભટકે છે, કારણ કે જરૂરિયાત પૂરતી ન થઈ હોય, બરાબર ને? હા, આ તો એક ખાલી આપણે વચ્ચે વાત કરી છે। તો વિદ્યાર્થીઓ તમને આ મુદ્દામાં ખરેખર MCQ પદ્ધતિ દીધી, અને ખરેખર આમ તો સમજવાનો મુદ્દો છે, પ્રશ્ન કોઈ આવતો નથી, આ રીતે પૂછાશે। હવે વિદ્યાર્થી મિત્રો આઠમો આપણો મુદ્દો છે કે ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિઓ,
ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિઓ. તો યાદ કરીએ, ઉત્પાદનના સાધનોની ફાળવણીની મુખ્ય બે પદ્ધતિઓ છે, બરાબર છે. એમાં પહેલું છે બજારવાદી પદ્ધતિ, બજારવાદી પદ્ધતિ, અને બીજી પદ્ધતિ આવે છે સમાજવાદી પદ્ધતિ. કઈ પદ્ધતિ? સમાજવાદી પદ્ધતિ. ઉત્પાદનના સાધનોની મુખ્ય બે પદ્ધતિ, બજારવાદી પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ. ખરેખર તમને યાદ કરી દો વિદ્યાર્થીઓ કે આ બજારવાદી પદ્ધતિ એટલે શું? તો કહી શકાય કે સમગ્ર વહીવટ, હા સમગ્ર વહીવટ જે છે એ ખાનગી વહીવટ હોય, એટલે કહી શકાય આખા દેશનું જે અર્થતંત્ર ચાલે છે બધો જ વહીવટ, બધું જ અર્થતંત્ર એ ખાનગી હોય તો એને બજારવાદી પદ્ધતિ અથવા તો બજારવાદી અર્થતંત્ર કહેવાય છે. એટલે બધો વહીવટ કેવો હોય? ખાનગી. તમે બજારમાં કઈ પણ વસ્તુની ખરીદી કરો છો તો ખાનગી દુકાન, તમે કોઈ પણ કાર્ય કરાવો છો તો પણ ખાનગીની અંદર, એમાં ગવર્મેન્ટનો કોઈ પણ પ્રકારનો હિસ્સો હોતો નથી. એટલે આવી પદ્ધતિ જે છે હા એને ખાનગી પદ્ધતિ તરીકે એટલે કહી શકાય કે બજારવાદી પદ્ધતિ કહેવાય છે, અને તેમાં ખરેખર તમારે નાણાંની જરૂરિયાત રહેતી હોય છે. બીજી પદ્ધતિ વિદ્યાર્થીઓ આવે છે સમાજવાદી પદ્ધતિ. સમાજવાદી પદ્ધતિમાં તમામે તમામ વહીવટ એ જાહેર કક્ષાનો હોય છે. જાહેર એટલે કેવો વહીવટ? તો કહી શકાય કે ભાઈ ગવર્મેન્ટ સ્તર, બરાબર છે. સમાજવાદી પદ્ધતિમાં દરેક વહીવટ કેવો છે? જાહેર એટલે કહી શકાય ગવર્મેન્ટનો. એટલે યાદ કરજો, તેમાં દેશમાં રહેતા તમામે તમામ લોકો જે છે એ સરકારી નોકરી કરતા હોય, અને સરકાર કહેવાય કે ભાઈ સરકારની અંદર જ પોતાનો કાર્ય કરતા હોય છે, બરાબર છે. ભણતર પણ સરકાર દ્વારા, આરોગ્ય પણ સરકાર દ્વારા, પરિવહનની સુવિધા સરકાર દ્વારા, બધું સરકાર દ્વારા પૂરું પડતું હોય. વ્યાપાર હોય તો દુકાનો પણ બધી સરકારી, બરાબર. તો આવો જે વહીવટ જે છે એ સમાજવાદી પદ્ધતિમાં કહેવાય. સમાજવાદી પદ્ધતિમાં કેવો વહીવટ? જાહેર એટલે સરકારી વહીવટ જે છે એ કહી શકાય છે, બરાબર છે. આમ બંને પદ્ધતિઓ, બજારવાદી અને સમાજવાદી, એ બંને પદ્ધતિઓ તદ્દન વિરોધી પદ્ધતિઓ છે, બરાબર છે. બજારવાદી પદ્ધતિમાં તમામ વહીવટ કેવો? ખાનગી, બધું જ ખાનગી. અને સમાજવાદીમાં બધું જાહેર એટલે કહી શકાય સરકારી. પણ વિદ્યાર્થી મિત્રો, તમને યાદ કરી દઉં કે કોઈ પણ દેશની અંદર બધા જ પ્રકારની પ્રવૃત્તિ ખાનગી હોય તો એવું ન ચાલી શકે, કારણ કે એમાં નિમ્ન કક્ષાના લોકોનું શોષણ થઈ શકે એમ છે. હા, એટલા માટે અને બધા જ દેશોની અંદર માત્ર જાહેર એટલે કહી શકાય સરકારી પદ્ધતિ જે છે હા એ ન એ હોય તો એ પણ ન ચાલી શકે. કારણ શું? કામ કારણ કે જે જાહેર પદ્ધતિ જે છે આ એની અંદર પણ ઘણો આપણે ભાઈ જે સરકારી પદ્ધતિ જે છે હા એની અંદર વાત કરીએ તો ઘણો બધો આપણને ભાઈ લોસ થઈ શકે છે, કારણ કે ઘણા લોકો કાર્ય કરે, ઘણા લોકો કાર્ય ન કરે, બરાબર છે. એટલે આવી ખાનગી અને જાહેર બે પ્રકારની પદ્ધતિ છે, અને આ બંને પદ્ધતિની નિષ્ફળતા ગઈ એટલે વિદ્યાર્થી મિત્રો ત્રીજી પદ્ધતિ આવી છે મિશ્ર અર્થતંત્ર, બરાબર છે. કઈ પદ્ધતિ આવી છે? મિશ્ર અર્થતંત્ર, બરાબર. તો ખરેખર વિદ્યાર્થી મિત્રો બજારવાદી, સમાજવાદી, મિશ્ર અર્થતંત્ર આ ત્રણ વિષયનો આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ હવે પછી આપણે કરીએ છીએ, અને આ ત્રણેય પૂરું કરીએ એટલે આપણો પાઠ પૂરો થાય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે બજારવાદી અને સમાજવાદી પદ્ધતિ જે છે એ બંને એક સાથે શરૂ કરીએ. તમને બંને ભલે અલગ અલગ હોય પણ આપણે સાથે શરૂ કરીએ છીએ જેથી કરીને આપણને સરળતાથી સમજાય છે, બરાબર છે. તો યાદ કરીએ, એક બાજુ વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ છીએ બજારવાદી પદ્ધતિના લક્ષણો, અને બીજી બાજુ વાત કરીએ છીએ સમાજવાદી પદ્ધતિના લક્ષણો. તમને બંને જુદા પૂછાશે પણ બંને એકબીજા ઉપર જ આધારિત હોય એટલે આપણે બંને લક્ષણો એક સાથે જોઈએ છીએ, બરાબર છે. તો યાદ કરજો, પહેલો મુદ્દો બજારવાદી પદ્ધતિના લક્ષણો. આ ભાઈ પ્રશ્નો જ છે, અલગ અલગ છે, તમને પર્સનલી પ્રશ્ન પૂછાશે. તો પહેલા બજારવાદી પદ્ધતિના લક્ષણો જે છે આપણે સમજવાનો શરૂ કરીએ છીએ. તો જોઈએ, બજારવાદી પદ્ધતિમાં સમગ્ર વહીવટ ખાનગી કે વ્યક્તિગત હોય છે. બજારવાદી જે પદ્ધતિ છે વિદ્યાર્થી મિત્રો એમાં સમગ્ર વહીવટ જે છે એ ખાનગી હોય છે અથવા તો વ્યક્તિગત, એટલે કોઈ ખાનગી માલિકી નો હોય છે અથવા તો વ્યક્તિગત હોય છે. આગળ બીજો મુદ્દો વાત કરીએ છીએ તો
બજારવાદી પ્રવૃત્તિમાં આર્થિક નિર્ણયો જે છે તેમાં આર્થિક નિર્ણયો નફાને ધ્યાનમાં રાખીને લેવાય છે। વિદ્યાર્થીઓ બજારવાદી પદ્ધતિ એટલે ખાનગી વહીવટ। ખાનગી વહીવટમાં ખાનગી દુકાનદાર છે તો દુકાનદાર અત્યારે યાદ કરો પોતાને ત્યાં કોઈ પણ ગ્રાહક વસ્તુ ખરીદવા આવશે તો એ કંઈક પોતાનો નફો તો રાખશે ને। માનો કે કોઈ બુક જે છે, બુકની જ આપણે વાત કરીએ તો બુક જે છે એ એમને 35 રૂપિયામાં બુક પડેલી છે તો એ પોતાનો નફો 5-10 રૂપિયા ચડાવીને 40-45 રૂપિયામાં બુકની વેચણી કરશે। પરંતુ 35 રૂપિયામાં જે બુક પડી છે એ વસ્તુ એ 30 રૂપિયામાં વેચશે નહીં। બાકી તો એક કહેવત છે ને કે ભાઈ ઘર જઈને ઓસરી રે, બરાબર ને? અને ધીમે ધીમે તો ભાઈ બધું એ વેચવું પડે। હા, એટલે કઈ ખોટ થોડી ખવાય છે, ચોખ્ખું કહેશે। એટલે યાદ કરજો, બજારની અંદર નફાને ધ્યાનમાં રાખીને જ આર્થિક નિર્ણયો જે છે એ લેવાતા હોય છે। આ ઉપરાંત ઉત્પાદનના સાધનોની ફાળવણી નફા આધારિત હોય છે। વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદનના જે સાધનો જે છે એ પણ નફા આધારિત ઉત્પાદનના સાધનો, જમીન, મૂડી, શ્રમ, નિયોજન આપણે જોયું, આ એ પણ આપણે નફો કેટલો થાય છે એ પ્રમાણમાં આપણે ઉત્પાદનના સાધનો જે છે એનો વિકાસ કરીએ છીએ, બરાબર છે? ત્યાર પછી ગ્રાહકોને પસંદગીની વિશાળ તક મળે છે, વિશાળ તક મળે છે। વિદ્યાર્થી મિત્રો, ખાનગી વહીવટ હોય એટલે કહી શકાય બજારવાદી પદ્ધતિ હોય તો બજારની અંદર તમને ખબર છે કે ખાનગી વહીવટ છે, તમે એક દુકાને વસ્તુ પસંદ ન પડી હોય તો તમે બીજી દુકાને, બીજી દુકાન ન પડી હોય ત્રીજી દુકાને જઈ શકો છો। આમ તમને પસંદગી ઘણી બધી મળી રહે છે, એટલે કહી શકાય પસંદગીની વિશાળ તક જે છે એ ગ્રાહકોને મળી રહે છે। નંબર 5, સરકારનો હસ્તક્ષેપ હોતો નથી। ખરેખર બજારવાદી પદ્ધતિ એટલે કહી શકાય ખાનગી પદ્ધતિ, આપણી પાસે રૂપિયા હોય, બરાબર છે, તો આપણે ગમે તે દુકાનેથી ગમે તે વસ્તુની ખરીદી કરી શકીએ છીએ। હા, તેમાં કોઈ પણ આપણને પૂછી શકતો નથી કે ભાઈ તમે કઈ વસ્તુ ખરીદી, કેટલાની ખરીદી, કઈ દુકાનેથી ખરીદી, ન પૂછી શકે, કારણ આપણો વહીવટ જે છે કેવો છે, ખાનગી છે એટલા માટે। એટલે યાદ કરજો, તેમાં રાજ્ય સરકારનો કહી શકાય, આ રાજ્ય સરકારનો કોઈ હસ્તક્ષેપ જે છે આ એ રહેતો નથી। આ ઉપરાંત વાત કરીએ આર્થિક નિર્ણયો ભાવતંત્રને આધારે લેવાય છે, બરાબર છે? આર્થિક જે નિર્ણયો જે છે, આપણે આર્થિક નિર્ણયો જે છે ભાવને ધ્યાનમાં રાખીને, ભાવતંત્રને ધ્યાનમાં રાખીને આપણે આર્થિક નિર્ણયો જે છીએ એ લઈએ છીએ। આમ વિદ્યાર્થી મિત્રો, બજારવાદી પદ્ધતિ જે છે એમના મુખ્ય 6 લક્ષણો છે। આ 6 લક્ષણો જે છે એ ખરેખર તમે કમ્પ્લીટ કરી નાખજો। આઈએમપી પ્રશ્ન છે, બજારવાદી અથવા સમાજવાદી બંનેના લક્ષણો આઈએમપી છે, પરીક્ષાની અંદર તમને પર્સનલી પણ પૂછી શકે તેમ છે, બરાબર? એટલે હવે આપણે બજારવાદીના લક્ષણો જોયા, હવે એના જ વિરોધમાં સમાજવાદીના લક્ષણો જોઈએ છીએ। વિદ્યાર્થી મિત્રો, તો કહીએ કે સમાજવાદી પદ્ધતિમાં આનો પહેલો મુદ્દો છે એ, સમાજવાદી પદ્ધતિમાં સમગ્ર વહીવટ જાહેર હોય છે। વિદ્યાર્થીઓ, સમાજવાદી જે પદ્ધતિ જે છે એમાં બધો જ વહીવટ કેવા પ્રકારનો હોય છે? જાહેર વહીવટ છે, યાદ કરજો, કેવો વહીવટ છે? જાહેર એટલે સરકારી હોય છે, બરાબર છે? ત્યાર પછી તેમાં આર્થિક નિર્ણયો સમાજને ધ્યાનમાં રાખીને લેવાય છે। વિદ્યાર્થી મિત્રો, સમાજવાદી એટલે સરકારી પદ્ધતિ, બધો જ વહીવટ જાહેર હોય, બરાબર? તો આ જાહેર વહીવટની અંદર યાદ કરજો, બધું જ આપણે સમાજને ધ્યાનમાં રાખીને, સમાજની જરૂરિયાત કઈ છે? હા, ગવર્નમેન્ટ જે છે, યાદ કરો, સમાજની જરૂરિયાત પહેલા જોવે છે। અત્યારે આપણે ત્યાં જાહેર એટલે ગવર્નમેન્ટ જે છે એ બધા લોકોનું પહેલા ધ્યાન રાખે છે, એમાં ખાસ યાદ કરો, ગરીબ લોકોનું પહેલા ધ્યાન રાખે છે,
એટલે કહેવાય કે સમાજમાં ગરીબ વર્ગ વધારે હોય તો ગરીબનું ધ્યાન રાખે છે, એટલે સમાજને ધ્યાનમાં રાખી અને આપણા આર્થિક નિર્ણયો જે છે આ એ લઈ શકાય છે. આ ઉપરાંત વાત કરી શકાય તો તેમાં કેન્દ્ર સ્થાને નફો નહીં પરંતુ સમાજનું હિત હોય છે, પરંતુ સમાજનું હિત હોય છે. વિદ્યાર્થીઓ, ગવર્મેન્ટ જે કાર્ય કરે છે એની અંદર એ લોકો નફો નથી જોતા, ભલે ઘણી બાબતોમાં નફો કરે જ છે, આપણે એવું નથી કહેતા કોઈ નફો ન કરે, પણ તેમ છતાં પણ તે લોકોનું હિત ધ્યાનમાં રાખે છે. યાદ કરો અત્યારે તમને ભાઈ રાહત દરે અનાજ વિતરણ ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે છે, તો ગવર્મેન્ટ એમાં તો કંઈ થોડો પોતાનો નફો રાખે છે. આ ઉપરાંત આપણે જે ગેસ સિલિન્ડર આવે છે એની અંદર આપણને તે સબસિડી પૂરી પાડે છે, બરાબર. તો આ જે છે એમાં સમાજનું તે હિત ધ્યાનમાં રાખે છે. અને મુદ્દા નંબર ચાર, તેમાં કામના બદલામાં શ્રમિકોને વેતન ચૂકવવામાં આવે છે. જોઈએ વિદ્યાર્થીઓ, સમાજવાદી જે પદ્ધતિ જે છે એમાં જે લોકો સમાજ કહેવાય કે ભાઈ જાહેર ક્ષેત્રની અંદર કામ કરે છે, તો કામના બદલામાં અત્યારે તમને ખબર છે સરકારી કર્મચારીઓ, સરકારી કર્મચારીઓને વિવિધ પ્રકારના ભથ્થાઓ એટલે કહી શકાય વેતન જે છે એ ચૂકવવામાં આવતું હોય છે. ખરેખર યાદ કરીએ બજારવાદી પદ્ધતિની અંદર સમગ્ર વહીવટ કેવો, ખાનગી કે વ્યક્તિગત, તો સમાજવાદી પદ્ધતિમાં સમગ્ર વહીવટ કેવો છે, જાહેર. તેમાં આર્થિક નિર્ણયો જે છે કોને ધ્યાનમાં રાખીને લેવાય, નફાને, અને આમાં નિર્ણયો જે છે કોને ધ્યાનમાં રાખીને લેવાય, સમાજને. ત્યાર પછી ભાઈ તેમાં કેન્દ્ર સ્થાને નફો નહીં પરંતુ સમાજનું હિત હોય છે. અને આની અંદર આપણે વાત કરી છે ભાઈ કે નિર્ણયોમાં ભાવતંત્ર મુખ્ય છે, એમાં નિર્ણયમાં ભાવતંત્ર શું છે, મુખ્ય છે, બરાબર છે. તેમ અને અહીંયા આગળ એવું છે કે ભાઈ શ્રમિકોને વેતન ચૂકવવામાં આવે છે, અને અહીંયા એક્સ્ટ્રા બીજા બધા મુદ્દાઓ છે કે ઉત્પાદનના સાધનોની ફાળવણી પણ નફા આધારિત છે, પસંદગીની વિશાળ તક છે અને સરકારનો હસ્તક્ષેપ નથી હોતો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, બજારવાદી પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિના લક્ષણો જે છે એ તમે ખરેખર પાકા કરી નાખજો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, હા, તમને પરીક્ષાની અંદર પૂછી શકાય એમ છે, બરાબર છે. એ માટે હવે વિદ્યાર્થી મિત્રો, એમના લાભ અને ગેરલાભ અને બીજું આવે છે મિશ્ર અર્થતંત્ર વિશે જે છે, બરાબર, એ આપણે હવે પછીના પીરિયડમાં અભ્યાસ કરીશું.